નમસ્કાર, હું છું જયેશ. ભાગ્યમંત્રમાં આપ સૌનું સ્વાગત છે. મારી સાથે જોડાયેલા છે જાણીતા જ્યોતિષી ચેતનભાઈ પટેલ. ચેતનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર. નમસ્કાર. ચેતનભાઈ, સાથે આપણે ભાગ્યમંત્રની અંદર એવા તમામ બાબતોની ચર્ચા કરીએ છીએ કે જે આપના મૂંઝવતા સવાલ હોઈ શકે, પરંતુ આપ આ જોયા પછી મૂંઝવણમાં નથી રહેતા એ પણ એટલી જ સાચી વાત છે. અને આવી જ એક બાબત છે શાપિત દોષને લઈને, એમાં પણ શનિ રાહુનો શાપિત દોષ હોય ત્યારે ચેતનભાઈ ઘણીવાર તો લોકોને ડરાવી દેવામાં આવતા હોય છે કે તમારી કુંડળીમાં તો શાપિત દોષ છે, હવે તમારી સાથે કંઈક અઘટ રીતે ઘટશે. અને આ સાંભળ્યા પછી તો ભલભલા લોકો સારી કુંડળી હોવા છતાં પણ ડરી જતા હોય છે. આખરે શું ખરેખર આ શાપિત દોષ જેવું કંઈ હોય છે ખરું? એ તેમાં કોઈ સત્યતા છે કે પછી તે કોઈ ભ્રમણા છે? અને એમાં પણ શનિ રાહુનો શાપિત દોષ કહે ત્યારે લોકો જે ડરી જતા હોય છે, સત્ય શું છે ચેતનભાઈ? સાચી વાત છે, બિલકુલ જાણવું જોઈએ. શાપિત દોષ, જો આ નામ એવું છે ને, જાણે કોઈ મોટો શ્રાપ લાગી ગયો. આપણે પુરાના કાળમાં જોયા છે કે કોઈ પણ ઋષિ મુનિ કોઈને કોઈ શ્રાપ આપી દે, અને એ બિલકુલ સાચા ઠરતા હતા, પડતા હતા, અને જીવનમાં લોકોના એવું બનતું હતું. હવે કળિયુગમાં શ્રાપ કેટલા સચોટ પડે એ વાત અલગ છે, પણ જો કોઈ કોઈને કહી દે કે તમારી કુંડળીમાં શાપિત દોષ છે, એટલે આ શબ્દ આપણા મનમાં એવો ઘર કરી ગયો છે, શાપિત દોષ, કે કોઈ કુદરતી એવો શ્રાપ મળેલો છે જન્મથી જ, એવું આપણને બિલકુલ એવું લાગે અને ભય પણ લાગે. જ્યારે આપણે કોઈની જોડે માર્ગદર્શન લેવા ગયા હોય, કોઈને કુંડળી બતાવવા ગયા હોય, તો સ્વાભાવિક છે કે કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય, કોઈ તકલીફ હોય, અને કદાચ એ પણ સ્વાભાવિક છે કે બહુ ગંભીર હોય તો આપણે આવું કંઈ બતાવવા ગયા હોય. જનરલી કોઈ એમને એમ કોઈને કુંડળી બતાવવા જતું પણ નથી. બહુ ગંભીર સમસ્યા હોય કોઈ વસ્તુની, ત્યારે આપણે માર્ગદર્શન માટે કુંડળી બતાવીએ છીએ. અને જો એવા સમયે કહી દેવાય છે કે તમારી કુંડળીમાં શનિ અને રાહુ એનો શાપિત દોષ છે, અને કુંડળીમાં બતાવાય છે કે શનિ અને રાહુ બંને જો સાથે લખેલા છે કુંડળીમાં એક જ ખાનામાં છે, એટલે શાપિત દોષ થઈ ગયો. આપણે પણ જો આપણી કુંડળી માટે કોઈના મુખે સાંભળી લઈએ, ડર લાગે, સ્વાભાવિક છે. અને આપનો જયેશભાઈ આ સવાલ થયો એ સ્વાભાવિક છે કે આ સાચો કેટલો અને ભ્રામક કેટલો. હકીકતમાં કહું, જો હું કંઈ વાત હું કહીશ ને છે એવું કોઈ માનવાનું કારણ નથી. હું શાસ્ત્રમાં જે બતાવ્યું એ સિવાયની વાત જીવનમાં ક્યારે કરતો જ નથી, અને બધાના પ્રૂફ આપી શકે કે આ છે કે નહીં. તમે જાતે, આપણે સૌ ભણેલા ગણેલા, આપણે જાતે નક્કી કરી લઈશું કે આ છે તો આવો હોય તો છે, નથી તો નથી. પછી દુનિયાનો કોઈ પણ માણસ કે ક્યારેય મનાય નહીં. હું બહુ જ ક્લિયર કહી દઉં, આ ભ્રામક ઊભો કરેલો. અને ભ્રામક એટલે છે કે એમાં રાહુ છે. જીવનમાં શાસ્ત્રમાં એવું ક્લિયર કહ્યું છે કે તમને જે ચિત્ર ન દેખાય, ભ્રમણા ઊભી કરે ને, ત્યાં રાહુ કે કેતુ હોય. આવું એક સૂત્ર પણ લખેલું છે ઋષિમુનિ. આ યોગમાં એવું બતાવ્યું છે કે શનિ જોડે રાહુ છે, રાહુ હોય ત્યારે શ્રાપિત દોષ થયો કહેવાય. હકીકતમાં આ યોગનું ક્યાંય કુંડળીમાં કોઈ સ્થાન નથી. આવો કોઈ દોષ કયો જ નથી, એ દોષનું કોઈ અશુભ ફળ મળતું પણ નથી. એટલે આપણે સમજી લેવાનું કે ખોટી ગેર માન્યતા જે આપણે જે પ્રયાસ કરીએ છીએ લોકોને સાચું બતાવવાનું, કોઈ ગમે તે ગે, પણ આ દોષ થતો જ નથી, આનું કોઈ જ અશુભ ફળ નથી મળતું. જરા પણ ડરશો નહીં, ખોટા વિધિ વિધાન કરાવશો નહીં. પ્રોબ્લેમ મુશ્કેલી હશે તો એનું સમાધાન કંઈક અલગ હશે, એ જાણવાની કોશિશ કરો. સાચી જગ્યા આવી રીતે ભરમાશો નહીં, અને ખોટી ખોટા વિધિ વિધાનના ચક્કરમાં પડશો નહીં. બિલકુલ, આપે આ બાબતો તો જણાવી દીધી, પરંતુ તને શાપિત દોષ છે, અને ઘણીવાર તો એવું થાય કે આવું શાપિત દોષ છે એમ કહ્યું છે, પછી તો લોકો પોતાની પાસ્ટ લાઈફમાં ઘણા બધા એવા કોઇન્સિડન્ટ શોધી કાઢે છે કે આ શાપિત દોષને કારણે તેના જીવનમાં આવી આવી ઘટનાઓ ઘટી ગઈ. અને પછી જે શાપિત દોષ છે એ કહેનાર વ્યક્તિ જે જે વિધિ વિધાન કહે છે એમાં લાખોનો ખર્ચો પણ કરી દેતા હોય છે. જો શાપિત દોષ આટલું અસર નથી કરતો તો પછી વિધિ વિધાન શું અસર કરતા છે? પહેલાં તો આવા વિધિ વિધાન કરાવવા જોઈએ કે ન કરાવવા જોઈએ એ પણ સૌથી મોટો સવાલ છે. તો આવા એ તમામ લોકોને આખરે શાસ્ત્રોક્ત બાબતે એ પણ જણાવી દો કે આ શાપિત દોષને લઈને શું આવા વિધિ વિધાનના ચક્કરમાં પડવું જોઈએ કે નહીં. બિલકુલ ક્લેરિટીથી કહું છું કે જેનું સ્થાન, જે દોષનું સ્થાન આપણા ઋષિ મુનિઓ જો નાનામાં નાની ચીજ શાસ્ત્રમ લખ્યું હોય, આના વિશે એવું કંઈ લખ્યું જ ના હોય, તો પછી આપણે એના માટે કેમ વિધિ વિધાન કરાવો? જે રોગ જ નથી, આવી કોઈ વિધિ વિધાનમાં પડશો નહીં,
બિલકુલ કરાવવાની જરૂરિયાત નથી, આ બહુ જ ક્લિયર વાત છે. બિલકુલ, પણ ઘણીવાર આવું લોકો કહેતા હોય છે કે મને વારંવાર એવું કહેવામાં આવે છે કે તારા આવ્યા પછી અમારા જીવનની અંદર, અમારા ઘરની અંદર, અમારા પરિવારની અંદર આટલા મોટા અમારે ફેરફાર જોવા પડે છે, દુઃખ જોવા પડે છે, અને તેને લઈને આ લોકો માની પણ લેતા હોય છે કે શાપી દોષની કંઈક અસર તો હશે. પણ આપ કહી રહ્યા છો કે ના, આ તો બ્રહ્મણા છે, એમાં કોઈ જ અસર નથી. પણ જો આ શનિ રાહુનો શાપી દોષ અસર નથી કરતો તો કંઈક બીજું ફળ તો આપતો હશે ને? કઈ પ્રકારનું ફળ આપતો હોય છે? બહુ સાચી વાત છે, એટલે જાણવાનું આ જ છે. હવે શનિને તો આપણે સૌ જાણીએ છે, શનિ કાર્ય અને સફળતાના દેવતા છે. શનિ શબ્દનો અર્થ સ્લો છે, ધીમા રહેવું એનું નામ શનિ છે, ધીમી ચાલ ચાલવી એનું નામ શનિ. અને બહુ જે આગળની વાત કરું તો રાહુ પણ બહુ સ્લો છે. હવે આનું ફળ શું? બંને સ્લો ભેગા થયા, બંનેને પાપ ગ્રહ કહે છે. બહુ ક્લિયર છે વાત. અને બંનેને કદાચ એક સરખું ફળ આપતા ગ્રહ કયા છે. હવે શનિ તત્વ, શનિનું ફળ કોઈને ડબલ મળે તો શું થાય? શનિ સિંગલ શનિ ને ડબલ શનિ, અહીં વાત એવી છે. કેમ એવું કહ્યું છે એનું કારણ આગળ છે. પણ શનિ અને રાહુ બંને એક સરખું ફળ આપે, એટલે એવું કહ્યું કે બહુ ચાલાક વ્યક્તિ હોય, બહુ ધીરજવાળો હોય, બહુ દૂરંદેશી લાંબી હોય, હોશિયારીવાળી વ્યક્તિ હોય, અને ઘણીવાર આપણને સમય કરતાં બહુ સ્લો લાગે, એટલે આપણને એવું થાય કે ભાઈ આ વ્યક્તિ કંઈક અલગ હોય, એ સામાન્ય ના હોય. જેની કુંડળીમાં શનિ અને રાહુ સાથે હોય એ લોકો તો નોર્મલ વ્યક્તિઓ કરતાં અલગ એવી રીતે હોય કે બહુ જ લાંબુ વિચારે, બહુ જ દૂરંદેશી હોય, એમને બહુ લાંબી ખબર પડે આરપારની, બહુ જમાનાના, એવું કહેવાય કે જમાનાના અઢળક અનુભવો હોય, કે અને અનુભવો એવા હોય કે જે જીવનમાં એક એક કોઈ પણ સમસ્યા હોય એનો માર્ગ હોય. એટલે એટલા બધા જીવનના પોતાના વ્યક્તિગત અનુભવો, અનેક લોકોના અનુભવો, એવું જબરજસ્ત હોય જેની કુંડળીમાં શનિ અને રાહુ સાથે હોય. એટલે એક એવું દીર્ઘ, એમ કે એવું બહુ ઘેરું વ્યક્તિત્વ ધરાવતો હોય, બહુ જ ગંભીર હોય, બહુ શાંત હોય, એટલે બહુ બધા વ્યક્તિની વચ્ચે બેઠેલા હોય તો એકલા હોય ને એવું ભાષે. એટલે ઘણીવાર આપણે કોઈ એવું લાગે કે ભાઈ આપણે 100 વાત કરીએ ત્યારે વ્યક્તિ એક વાત બોલે, એટલે એવું એક આનું ફળ મળે છે. એટલે વ્યક્તિને બહુ દૂરંદેશી, બહુ શાંત, બહુ તાર્કિક, એટલે માનસિક રીતે કોઈ પણ વિચારો કરી ટ્રીકથી જીવન જીવે અને બહુ જ લાંબુ વિચારી અને ચાલનારી વ્યક્તિ હોય, કર્મનું પણ બેલેન્સ રાખે. જો રાહુ અને શનિ સાથે જ તો એ તોલી તોલી માપી માપી અને કર્મ કરે. ઘણીવાર આવા લોકોના જીવનમાં શું થાય કે સ્પીડમાં કરવાના કાર્યોમાં જોડાય ને તો તકો જતી રહે, નિર્ણય એટલા ફાસ્ટ નથી લઈ શકતા. પણ એમનો લીધેલો જો કોઈ એક નાનો પણ નિર્ણય હોય ને એ બહુ મોટી સફળતા અપાવે, કારણ કે બહુ જ લાંબુ વિચારીને લીધેલો હોય, એટલે આ સારું ફળ આપે છે, કોઈ અશુભ ફળ આપતો નથી. જી બિલકુલ, આપ જે તમામ બાબતો જણાવી રહ્યા છો તે પરથી તો આ શાપિત દોષની અંદર પણ કહી શકાય કે વિશેષ આખી રીતે તે મદદ કરી રહ્યું છે. પણ કોઈ ઉદાહરણ આપો તો થોડું વધારે સરળ રીતે સમજી શકાય, અથવા એવા એવા વ્યક્તિત્વો આપણી સામે આવી જાય કે હા આમાં શાપિત દોષ છે છતાં તેના માટે તો આ અભિશાપ નથી પરંતુ વરદાન સાબિત થઈ રહ્યું છે, એવા કયા ઉદાહરણ છે એવા વ્યક્તિત્વના કે જેનાથી આ શાપિત દોષને લઈને પણ આપણને ધરપત થાય કે આવા વ્યક્તિત્વ પણ સમાજ માટે તો ઉપયોગી જ છે? સાચી વાત. હવે પહેલામાં પહેલી વાત છે કે એક તો આ શાપિત દોષ છે જ નહીં, કહેવા તો શાપિત દોષ છે, છતાં પણ આપણે આ કહેવા તો શાપિત દોષ જેની કુંડળીમાં થયો હોય ને એવા એક બે ઉદાહરણ આપણે આપીએ તો આપણે ખ્યાલ આવે કે, અને એવી વ્યક્તિને આપવું આપણે આજે કે જેને સમગ્ર જગત જાણે છે અને તેનાથી તરત ખ્યાલ આવશે કે હકીકતમાં આ શાપિત દોષ નથી, બહુ જ લાંબી દીર્ઘ દ્રષ્ટિ આપતો, બહુ જ લાંબુ વિચારતો, સારું કર્મ કરાવતો આ એક યોગ છે. આ વ્યક્તિત્વના હું જ્યારે નામ દઈશ તો લોકો જે મેં ફળ કહ્યું ને આની જોડે રિલેટ કરી શકશે અને પોતાના જીવનમાં કોઈએ કહ્યું હોય તો એ ખબર પડશે કે બિલકુલ ખોટું અને ભ્રામક કહ્યું. સૌથી પહેલું આ યોગનું નામ છે, અમે પણ જ્યારે કુંડળીઓના અભ્યાસ કર્યા ત્યારે આ બધી કુંડળીઓ અમારી આંખ સામે આવી, એક એક યોગ જોયા.
એક નામ આપું કે જેને જગતમાં આપણે બધા જાણીએ છીએ કે BAPS સંસ્થા છે, સ્વામિનારાયણ સંસ્થા, જેના પ્રમુખ સ્વામી મહારાજ છે, બધાના પૂજનીય છે. તેમની કુંડળી, જન્મ કુંડળી ઉઠાવી અને જોઈ લો. તેમની કુંડળીમાં 10મા ભાવે શનિ અને રાહુ બંને સાથે હતા. આ મહાનુભાવ, આ મહાન વ્યક્તિત્વની કુંડળીમાં ક્યાં કોઈ જીવનમાં શાપ શબ્દ દેખાયો છે? તેમના આશીર્વાદથી આપણે સૌ જાણીએ કે લોકોના શાપ દૂર થઈ જાય. એટલે એ આ યોગ રાહુ અને શનિ 10મા કર્મ ભાવમાં હતા. કર્મ એટલે એ વ્યક્તિત્વનું જીવન એવું બની ગયું. એટલું ગંભીર, શાંત, લાખોની વચ્ચે પણ એકદમ શાંત જોયા હશે. આ યોગ એવું ફળ આપે છે, એ વ્યક્તિત્વ એવું બનાવે. એટલે આ પહેલું ઉદાહરણ છે પ્રમુખ સ્વામી મહારાજની કુંડળીમાં 10મા ભાવે શનિ અને રાહુ હતા. આવું એક બીજું ઉદાહરણ છે. આપણે સૌ ચાર ધામ જાણીએ છીએ. એ ચાર ધામની હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ સનાતન ધર્મના ચાર ધામની સ્થાપના જેમણે કરી છે ને, આદિ શંકરાચાર્યજી મહારાજ, તેમની કુંડળીમાં 4થા ભાવમાં શનિ અને રાહુ બંને સાથે લખેલા છે. આ કુંડળી જોઈ લો, તરત ખ્યાલ આવશે કે આ યોગ છે, આ કોઈ દોષ નથી. શનિ અને રાહુ સાથે રહેવું, તેમણે બહુ જ દૂરંદેશી વિચારેલી કે આટલો મોટો હિન્દુ સનાતન ધર્મ જેના એક છેડાથી બીજા છેડાને મારે જોઈન્ટ રાખવો. એટલે ચાર ધામને એવી રીતે ચાર ધામ સ્થાપિત કર્યા, ચાર મઠ સ્થાપિત કર્યા, અને હિન્દુ ધર્મને એક બોન્ડિંગ રહે અને એક છેડાથી બીજા છેડા સુધીનો ભારતનો માનવી એક છે. હિન્દુ ધર્મ, સનાતન ધર્મ એક છે, કોઈ ફાંટા ના પડે. એના માટે એમણે આટલી દૂરંદેશી ગંભીરતાથી પોતાની યુવાનીમાં આટલો મોટો વિચાર કરી અને આ મઠોની સ્થાપના કરી. આ ધર્મ વિશે એટલું બધું વિચાર્યું હતું, આ ધર્મ વિશે એટલું બધું કહ્યું હતું, લખ્યું હતું. એટલે જો આટલી મહાન વ્યક્તિઓ જેનું કર્મ જ આખું મહાન હશે, મેં કહ્યું શરીર કર્મના દેવતા, કેવળ જીવનને એ જ બનાવી દીધું. આ બંને આપ ઉદાહરણથી સમજો કે એમણે આખું જીવન જ એ ઉત્તમ કર્મની પાછળ લગાવી દીધું. આપણે સૌ કર્મ કરીએ છીએ, પણ કોઈ એક સોલિડ આવું કર્મ નથી કરતા, કારણ કે બધાની કુંડળીમાં આ યોગ નથી હોતો. આ કોઈ દોષ નથી. એટલે આ ઉદાહરણથી સમજી લો, શાપિત દોષ કહેવાય છે, આ કહેવાતો દોષ છે, હકીકતમાં આ જબરજસ્ત યોગ છે. બિલકુલ. તો આખરે શાપિત એ દોષ નહીં, એક વિશિષ્ટ યોગ છે. અને જો તેને સમજી લઈએ તો ચોક્કસપણે આપણે આવા કોઈપણ પ્રકારના ભ્રામક વાક્યોથી, આવા પ્રકારના અભિશાપથી બચી શકીએ છીએ અને આપણા જીવનને વધારે સુખમય અને સમૃદ્ધ બનાવી શકીએ છીએ. અને તેની શાસ્ત્રોક્ત સમજ ચેતનભાઈ આપી છે. ચેતનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર. તો ફરી મળીશું આવા જ રસપ્રદ વિષય સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.